Okay, so this is Gautam Patel and welcome to Aimers. લાસ્ટ 2 લેક્ચર્સમાં આપણે આ પાર્ટનો ઓલમોસ્ટ 80 to 90% હિસ્સો કવર કર્યો છે. રાસાયણિક પ્રક્રિયા રોજિંદા જીવનમાં કઈ પ્રકારની જોવા મળે, પછી રાસાયણિક સમીકરણ બને કઈ રીતે, રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર આપણે ડિટેલમાં ડિસ્કસ કર્યા. હવે આ લેક્ચરમાં લાસ્ટ 2 ટોપિક્સ ક્ષારણ અને ખોરાપણાને ડિસ્કસ કરવાના છે. સો વિધાઉટ એની ફર્ધર ડુ લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. એસિડ અને ભેજની હાજરીમાં કોઈ ધાતુને કાટ લાગવાની જે પ્રક્રિયા છે તેને સિમ્પલી આપણે ક્ષારણ તરીકે ઓળખી શકીએ. ફોર એક્ઝામ્પલ, કોઈ તાંબા પિત્તળના વાસણ હોય તો તેની પર લીલાશ પડતો રંગ જામી જાય, કોઈ ચાંદીના કોઈ વસ્તુ હોય ધાતુ પર કાળા રંગનું સ્તર જામી જાય, અથવા તો કોઈ બારી બારણાને કાટ લાગે. આ બધા ક્ષારણના ઉદાહરણો છે. ટૂંકમાં કહીએ ને તો કે જ્યારે ધાતુની કોઈ વસ્તુ હોય એની ઉપર એસિડ કે ભેજ વગેરેનો હુમલો થાય અને એ ધાતુનું ક્ષારણ થાય, એ વસ્તુ નકામી બની જાય, તો એ એક ટાઈપનું ક્ષારણ થયું. હવે કોઈ મોટા મોટા જહાજો હોય, કોઈ કારના ભાગો હોય કે પછી કોઈ કિંમતી ધાતુઓ હોય જેની ઉપર કાટ લાગે તો તેને ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આ નુકસાન અટકાવવા માટે આપણે શું કરી શકાય, ક્ષારણને અટકાવવા માટે શું કરી શકાય? તો કે પહેલો રસ્તો તો એ છે કે એ ધાતુ પર આપણે રંગ લગાડીએ, કલર લગાડીએ, જેથી કરીને એનું ક્ષારણ આપણે અટકાવી શકીએ. અને બીજું છે તો કે લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુ એટલે કે ઝિંકનું આવરણ તેની પર લગાડવામાં આવે. આ જે આવરણ લગાડવામાં આવે એ ગેલ્વેનાઇઝડ આયન થયો, એટલે આ પ્રક્રિયાને આપણે ગેલ્વેનાઇઝેશન કહી શકીએ. આમ લોખંડ કે કોઈ ધાતુ પર થતું ક્ષારણ બે રીતે અટકાવી શકાય. એક તો તેના પર રંગ લગાડીને, અને બીજું તો કે એના કરતાં વધુ સક્રિય ધાતુ એટલે કે ઝિંકનું ગેલ્વેનાઇઝડ આયન લગાડીને. આમ ક્ષારણથી થતું નુકસાન આપણે અટકાવી શકીએ. બીજી પ્રક્રિયા છે તે છે ખોરાપણું. કોઈ તેલી કે ચરબીયુક્ત ખાવાલાયક ખોરાક જે છે એ હવામાં થોડોક સમય ખુલ્લામાં રહેવા દેતા તેના સ્વાદ અને ગંધમાં ફેરફાર થાય છે, અને આ સ્વાદ અને ગંધમાં ફેરફાર થતાં તે ખોરાક ખાવાલાયક રહેતો નથી. આ પ્રક્રિયાને લીધે એ વસ્તુ ખોરી પડી જાય છે અને એને આપણે ખોરાપણું કહી શકીએ. તો ખોરાકમાં થતું ખોરાપણું કઈ રીતે અટકાવી શકાય? તો કે એમાં જો એન્ટીઓક્સિડન્ટ પદાર્થો ઉમેરવામાં આવે તો એ ખોરાકની અવસ્થા આપણે લાંબા સમય સુધી ટકાવી શકીએ, એનું ખોરાપણું આપણે અટકાવી શકીએ. એન્ટીઓક્સિડન્ટ પદાર્થમાં નાઇટ્રોજનનો સમાવેશ થાય. તો પેક્ડ જે ફૂડ છે, તમે જે પેલા બાલાજી કે ગોપાલના જે પેકેટ ખાવ છો એમાં આપણને વધારે માત્રામાં હવા જોવા મળે. આપણને એમ લાગે હવા છે, બટ એ હવા હોતી નથી. એમાં હવાના ફોર્મમાં નાઇટ્રોજન એક એન્ટીઓક્સિડન્ટ પદાર્થ તરીકે ઉમેરવામાં આવ્યો છે, જેથી કરીને એ પેકેટ આપણને મહિના 2 મહિના પછી પણ ખાવા લાયક રહે. તો આ રીતે કોઈ ખોરાકનું ખોરાપણું થતું અટકાવી શકીએ અને ખોરાકને લાંબા સમય સુધી આપણે ખાવા લાયક બનાવી શકીએ. યાદ રાખજો ગાઈઝ, એન્ટીઓક્સિડન્ટ પદાર્થો એટલે કે નાઇટ્રોજન ઉમેરીને ખોરાપણું અટકાવી શકાય છે. તો નાનકડા એવા 2 ટોપિક ક્ષારણ અને ખોરાપણું આપણે ડિસ્કસ કર્યા. આ સાથે અહીંયા ચેપ્ટર 1 કેમિકલ રિએક્શન રાસાયણિક પ્રક્રિયાઓ પૂરું થાય છે. આવતા લેક્ચરમાં આપણે આ ચેપ્ટરમાંથી બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો અને આન્સર રાઇટિંગ આ ચેપ્ટરના ક્વેશ્ચનનું કઈ રીતે કરવું બોર્ડની એક્ઝામમાં તેના વિશે ડિસ્કસ કરીશું. સો મળીએ છીએ આવતા લેક્ચરમાં. ટીલ ધેન સી હેવ અ ગુડ ડે, બાય બાય, ટેક કેર.